નમસ્કાર મિત્રો, એચ કે ડ્રીમ્સ 2005માં તમારું સ્વાગત છે. હું છું અમદાવાદની ધર્મિષ્ઠા. ઘણા સમયથી તમારી સાથે વિડીયો શેર નહોતી કરેલી. આના પહેલાંના વિડીયોમાં પણ મેં તમને જણાવ્યું અને થોડી બીમાર હતી એના હિસાબે હમણાં હું તમારી સામે પણ નથી આવી શકતી. થોડો સમય મળશે પછી હું ચોક્કસ તમારી સામે પણ આવીશ. હમણાં જે થોડી ઘણી વસ્તુ મેં પરચેસ કરી છે એ માટેનો પણ વિડીયો લાવવાની છું, પરંતુ અત્યારે જે સફાઈ માટે યુઝ કરી રહી છું એ તમને બતાવું છું. તો આ તમે જુઓ છો, ફેન સાફ કરવા માટે અથવા સાઈડમાં જે બાવા પડી ગયા હોય છે, મીન્સ જે ખૂણામાં ઝાડા બંધાયા હોય છે, આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો એને બાવા કહીએ છીએ, તો એ ઝાડા પાડવા માટે પણ આ ખૂબ જ સરસ છે. અને ફેન તમે જુઓ છો એકદમ ક્લિયર થઈ જાય છે, બંને બાજુના પાંખિયા સાફ થઈ જાય છે અને સરસ રીતે સાફ કરી શકાય છે. હું તમને બીજું પણ બતાવું કે જે આ છે એ ઝાડા પાડવા માટેનું છે અને આનાથી સરસ એવા ઝાડા નીકળી જાય છે, ક્યાંય પણ એવી ગંદકી રહેતી નથી, દિવાલ પણ સરસ એવી સાફ થઈ જાય છે, જાણે કે આપણે સાવણી ફેરવીએ એ રીતે થઈ જાય છે, અને હાઈટ પણ એની સરસ એવી છે. અને બીજો ફેન છે એ હું તમને સાફ કરીને બતાવું કે તમે એ જુઓ છો એ વ્હાઈટ છે, એટલે તમને આઈડિયા આવશે કે કેટલું ક્લીન થઈ જાય છે. ત્યાં તમે ભીનું કપડું રાખીને પણ ફેરવી શકો છો અને આ રીતના તમે જુઓ એમાં ડસ્ટ કેટલો નીકળેલો દેખાય છે અને એકદમ પંખો જે છે એ ચડચડાક થઈ ગયો છે. અને આ રીતે તમે એને કાઢીને પછી એને વોશ પણ કરી શકો છો. અને આ જે ભરાવાનું છે એ ખૂબ જ એકદમ રેક્ઝિન ટાઈપ છે, એટલે તમે એને ગમે તે બાજુ મૂવેબલ કરી શકો છો અને આને ખંખેરી નાખો તો પણ ક્લીન થઈ જાય છે. અને તમારે ભીનું ફેરવવું હોય તો એને ભીનું કરી પછી એની પર લગાવી દો અને પછી તમે એને સાફ કરી શકો છો, તો પણ તમને સાફ કરવામાં સરળતા રહેશે અને લેન્થ પણ એની ઘણી મોટી છે. આ રીતના મેં ફેન સાફ કરી દીધા છે. પછી જે ઘણા સમયથી મેં ક્લિનિંગ કર્યું નહોતું તો એ પણ ક્લિનિંગ કરી લીધું છે. પ્લસ આ ડબલ બેડ છે એની પાછળની જે વિન્ડો છે અમે ઓપન નથી કરતા, ખુલ્લી નથી રાખતા, એ બંધ જ રાખીએ છીએ. તો એ સાઈડનું જે પોર્શન છે એ પણ આ રીતના જે કપડું છે એનાથી સાફ કરી નાખ્યું છે અને એને પડદાથી અમે છુપાવીને જ રાખીએ છીએ, કારણ કે એ બાજુનો કાચ છે એ થોડો તૂટેલો પણ છે એટલા માટે. અને અહીંયાથી જેટલો ડસ્ટ છે એ સાફ કરી દીધા પછી એને હું કવર કરી દઈશ અને ત્યાં જે વિન્ડોમાં મૂકું છું વસ્તુ એ પણ લઈ લઈશું, જેથી કરીને ત્યાં ગાડી મૂકી શકાય. અને જે જરૂરિયાતની વસ્તુ છે મોટાભાગે નાઇટમાં જરૂર પડે છે એવી વસ્તુ હું ત્યાં ગાડી મૂકું છું. પ્લસ આ જે લોક છે એને આ રીતના પણ તમે ભરાવી શકો તો કી અને લોક બંને સાથે રહી શકે છે. હવે જે વિન્ડોનો પોર્શન છે એ મારો ક્લિયર થઈ ગયો છે. ક્લિયર થઈ ગયા પછી એમાં જે નાઇટમાં વસ્તુ યુઝ કરી શકાય એ મોટાભાગે હું રાખીશ, જેથી કરીને મને લેવામાં તકલીફ ના પડે કે ઘરના સુવાના ટાઈમે કોઈને પણ જરૂરિયાત હોય તો ત્યાંથી વસ્તુ મળી રહે, જેમ કે લિપ કેર છે, પ્લસ મચ્છર માટે જે ગુડ નાઇટ મેટ આવે છે, કપૂર આવે છે, આવી નાની નાની વસ્તુ પણ હું અહીંયા રાખું છું. અને અહીંયા કંઈ સજાવટની વસ્તુ મૂકી શકીએ તો પણ સરસ લાગે, કારણ કે આ પાછળનો જે ભાગ છે એ ખુલ્લો હોય છે. તો મેં એને આ રીતે પડદાથી હાઈડ કરી દીધી છે વિન્ડો અને એક ફ્લાવર વાઝ અને એક ટેડી બિયર મૂક્યું છે. આ ફ્લાવર વાઝ છે એ પણ મારું DIY છે, એ તમે મારા DIYમાં જઈને જોઈ શકો છો. આટલી સ્પેસ જે ખાલી છે ત્યાં પણ હું એક પ્લાસ્ટિકનું મારી પાસે બકેટ છે એ મૂકીશ અને એની અંદર ઘણી બધી વસ્તુ આપણે રાખી શકીએ છીએ, જેમ કે રાત્રે સૂતી વખતે મંગલસૂત્ર કાઢવું હોય કે વીંટી કાઢવી હોય કે કંઈ વસ્તુ કાઢવી હોય તો મૂકી શકીએ. એ પછી મારી આ કપૂરદાની છે અને કપૂરદાની છે એની જોડે જ હું આ કપૂરની ડબ્બી રાખું છું. કપૂર ખાલી થઈ ગઈ છે એ લાવવાની છે. એ પછી ગુડ નાઇટ મેટ છે એ પણ જોડે રાખું છું, જેથી કરીને લઈને તરત ત્યાં આપણે રાત્રિ સૂતી વખતે લગાવી શકીએ. એ પછી મેં હમણાં જે તમને કહ્યું આ પડદો પછી એને ઢાંકી રાખીએ છીએ અને આ જે કપડાં સૂકવવાની છે ચોમાસામાં જરૂર પડે છે, હવે જરૂર નથી એટલે એને ડબ્બામાં મૂકીને ઉપરની સાઈડ મૂકી રાખી છે. અને બાજુની જગ્યા છે ત્યાં પણ બીજી વસ્તુ મૂકવા માટે સ્પેસ છે. હમણાં મેં તમને કહ્યું કે એક બકેટ મૂકું છું, આમાં તમે આ રીતના રાખી શકો છો નજીકમાં, કોઈ મોટી વસ્તુ લેવાની જરૂર નથી, જેમાં તમે નાઇટમાં સૂતી વખતે કંઈ વસ્તુ મૂકવી હોય તો મૂકી શકીએ છીએ. અને આ લોશન છે એક એ પણ જોડે રાખું છું. પ્લસ મને થોડી હેડેકનો પ્રોબ્લેમ છે તો આ રીતના બામ પણ મારી પાસે જોઈ છે, જેથી કરીને મારે કંઈ શોધવું ના પડે અને રાત્રે સુવાના ટાઈમે લગાવી શકીએ. આ રીતના જે મારો પોર્શન છે એ તૈયાર થઈ ગયો છે.
હવે આગળનો રૂમ છે એ ક્લિનિંગને રિલેટેડ છે, તો ક્લિનિંગ ત્યાં પણ કરી નાખીશું. મારું જે ડ્રેસિંગ ટેબલ છે એના જેવું જ એક ટેબલ છે, એ પણ મેં તમારી સાથે એનો વિડીયો શેર કર્યો હતો, એ તમે મારા જે વિડીયોઝ છે એમાં જઈને જોઈ શકો છો. બધું સજાવવા માટે કંઈ જરૂરી નથી કે આપણે કંઈક હાઈફાઈ વસ્તુ લાવીને જ સજાવી શકીએ. આ તમે જુઓ છો એક બોક્સ છે, એની ઉપર મેં ગોલ્ડન કપડું લઈ લીધું છે અને કપડાને કવર કપડાથી કવર કરી નાખ્યું છે. અને પછી આ રીતના જે મારી પાસે પિન છે એનાથી હું કવર કરી દઈશ, જેથી કરીને આ રીતના બંધ થઈ જાય. આ રીતના બંધ થઈ ગયા પછી એ હલશે નહીં. હવે એની ઉપર તમે ગમે તે પીસ મૂકી, કોઈ પણ શો પીસ છે એ મૂકી શકો છો. હું આની ઉપર મારી ડોલ મૂકવાની છું. આ ડોલ પણ મારી ડીઆઈવાય છે, તમે મારા ડીઆઈવાયના વિડીયોમાં જઈને એ જોઈ શકો છો. અને આ જે છે એની અંદર હું ચોકલેટ ભરું છું. આ જે હેડ છે એને ઓપન કરીએ તો આ રીતના અંદર બોક્સ છે, અને આ બોક્સની અંદર તમે ચોકલેટ્સ મૂકી શકો છો, તો બાળકોને પણ સરળતા રહે છે ચોકલેટ્સ લેવામાં. અને એક ડોલ એમની જે ફેવરેટ છે એ ડોલ પણ આપણે સાથે રાખી શકીએ છીએ. તો જો તમને આ ગમે તો મારું ડીઆઈવાય છે એમાં જઈને જોજો અને ચોક્કસથી બનાવજો. એ પછી તમે આ જે બલૂન્સ માટેનું જુઓ છો, આ પણ મારું એક ડીઆઈવાય છે. તો આ ડીઆઈવાય પણ તમે મારા ડીઆઈવાયમાં જઈને જોઈ શકો છો. આ એકદમ ઇઝી છે અને એની અંદર હું ફ્લાવર વાઝ મૂકું છું. આ રીતના મારું એક કોર્નર રેડી થઈ ગયો છે. હવે જે મારું એક્વેરિયમ છે એ થોડું ક્લીન કરી દઈશું. એક્વેરિયમ આખું સાફ નથી કરતી, પરંતુ જે ઉપરનો પોર્શન છે એને જ હું ક્લીન કરીશ. અને આ જે ગ્રીન કલરનો ડબ્બો છે એમાં હું ફિશને ખાવા માટેનો ખોરાક રાખું છું. અને આ જે ઝીણી ઝીણી તમે જુઓ છો ડિઝાઇન, એ સાફ કરવાની છે. તો એમાં પીંછી હોય એનાથી પણ સાફ કરી શકીએ છીએ, પરંતુ મેં ફક્ત સાદું કપડું ફેરવી દીધું છે, કારણ કે અમારી આજુબાજુ થોડું કામ ચાલી રહ્યું છે, રિનોવેશનનું, પ્લસ મકાન બની રહ્યા છે, એના હિસાબે ડસ્ટ બહુ જ આવે છે. હવે આ જે કોર્નર છે ત્યાં પણ હું થોડું ઘણું સજાવીશ. તો ત્યાં એક ઘોડો છે જે એની પેર છે એ મૂકી દીધી છે. અને આ રીતના જે મારી પાસે આ હેન્ડમેડ બનાવેલું છે, સીડીમાંથી બનાવેલું છે, એ પણ તમે મારા ડીઆઈવાયમાં જઈને જોઈ શકો છો. તો આ રીતના એક મની પ્લાન્ટ તૈયાર કરીને મેં આમાં મૂકી દીધો છે. આ મની પ્લાન્ટનો જે ને ગ્રોથ મારે પાણીમાં વધારે સરસ થાય છે. અને પાછળ એક મંકી બેસાડી દીધું છે, જે કારણ કે ગ્રીનરી છે એટલા માટે. તો આ કોર્નર પણ મારો રેડી થઈ ગયો છે. ઘરની સાફસફી કર્યા પછી ઘણા સમયથી ચોખા ખલાસ થઈ ગયા હતા, તો દાળ ચોખા ભીડાવવાના હતા. અને તમે જાણો છો કે 15-1 દિવસે હું દાળ ચોખા ભીડવું જ છું, કારણ કે આપણો સમયનો પણ બચાવ થાય છે. અને જે દાળ ચોખા છે ભીડવેલા હોય તો ફટ દઈને આપણે ખીચડી બનાવી હોય તો બનાવી શકીએ છીએ. વીણવા માટે સમય ના હોય તો પણ વાંધો નથી આવતો, એટલા માટે હું આ મારા સમયનો બચાવ થાય એ માટે હું આ રીતના દાળ ચોખા ભીડવીને રાખું છું. અને ભીડવવા પછી જે ભીડવવા માટેનું જે સાધન છે એ પણ હું અલગ રાખું છું. આ રીતના મેં એક બ્લેક કલરનું ટબ રાખ્યું છે, એ હું ફક્ત શાક મૂકવા માટે કે પછી આ રીતના કંઈ ભીડવવાનું હોય, ઘઉં ભીણવાના હોય તો એના માટે યુઝ કરું છું. આ હું કપડાં ધોવા કે બીજા કોઈ જ કામમાં યુઝ નથી કરતી. આ રીતના એક ટબ અલગ રાખેલો હોય તો એ ધાન ભરવા માટે પણ આપણે યુઝ કરી શકીએ છીએ. મારી મગની દાળ વીણાઈ ગઈ છે, હવે ચોખા વીણ્યા પછી એને એમાં હું ભીડવી દઈશ અને ભીડાવ્યા પછી એક ડબ્બામાં ભરી દઈશું. અને સિઝન પણ ચાલી રહી છે, હવે થોડા સમય પછી ઘઉંની પણ સિઝન આવવાની છે. તો આ રીતના જે મારા છે દાળ ચોખા પણ થઈ ગયા છે. અને ભાત માટેના જે ચાવલ છે એ અલગ હોય છે, તો ભાત માટેના ચાવલ છે એ પણ મારા રેડી થઈ ગયા છે. તમે તો જાણો છો મારી પાસે સમય ઓછો હોય છે, કારણ કે હું ટ્યુશન ચલાવું છું, પ્લસ મારો બીજો પણ એક HK એજ્યુકેશનનો ચેનલ છે, એમાં મારે એજ્યુકેશન રિલેટેડ વિડીયો મૂકવાના હોય છે. અને એ સિવાય મારો ઓનલાઈન બિઝનેસ અને હું લેડીઝ આઇટમનું પણ સેલિંગ કરું છું, એટલે મારી પાસે સમય ઓછો હોય છે. એટલે સમય મર્યાદા પ્રમાણે હું મારા દરેકે દરેક કામ સેટ કરીને રાખું છું અને અગાઉથી પ્લાન કરીને રાખું છું, જેથી કરીને સમયનો બચાવ ના થાય. આ તમે સ્ટીલનો ડબ્બો જુઓ છો, એ ડબ્બાની કિનાર છે એ થોડી ખુલી ગઈ છે, એટલે આવી જે વાસણ હોય એ હું ફેંકી નથી દેતી, એને આ રીતના યુઝ કરું છું. પ્લસ આ તમે એક ટિફિનનો ડબ્બો જુઓ છો, તો આનું લીડ છે તૂટી ગયું છે, તો એનો પણ હું રાઈસમાં ઉપયોગ કરું છું. આ જે નાનો ડબ્બો છે એમાં ખીચડી માટે લીધો છે અને પેલામાં રાઈસ માટે.
तो मित्रों आशा राखू मारो वीडियो तमने गम्यो हशे, लाइक करजो, कमेंट में चोक्कसथी तमारा अभिप्राय आपजो, मारो वीडियो छे ए बीजा साथे शेर करजो अने सब्सक्राइब करवानु भूलता नहीं जेथी करीने बीजा वीडियो आपने मळी रहे। तो मित्रों आशा साथे फरी मुलाकात करीशुं, तो वीडियो जोवा बदल तमारो खूब खूब आभार, थैंक यू।